हाय फ्रेंड्स, फिजिक्स लर्निंग चैनल में तुम्हारा स्वागत है। लेक्चर नंबर 13 विद्युत पारो और विद्युत क्षेत्र। फ्रेंड्स, अगला लेक्चर के अंदर विद्युत क्षेत्र रेखा उसी जो है तब विद्युत पार वाली विद्युत क्षेत्र रेखा बाहर निकल दी थी। ऋण विद्युत पार में विद्युत क्षेत्र रेखा की अंदर ही तरफ प्रसार सुवाहक सपाटी जो कोई वक्राकार सपाटी विचारी तो એની અંદર વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એ વળાંક લે એટલે કે સપાટી ને લંબ થવાનું સપાટી ને જે સ્પર્શક છે એ લંબ થવાનું રહે તો આના આધારિત આપણે કેટલાક દાખલા જોવાના છે કે જે વિદ્યુત ક્ષેત્ર આધારિત દાખલા છે તો વિદ્યુત ક્ષેત્ર આધારિત આપણે સૂત્ર આપેલા છે E બરાબર K Q upon R E बराबर F upon Q બીજો એક પ્રવેગો પર સૂત્ર લઈ ગયો આના આધારે આપણે આજે પ્રક એક્ઝામ્પલ જોવાના છે ફ્રેન્ડ્સ તે માનો કે એનું એક એક્ઝામ્પલ છે એક બિંદુ પર વિદ્યુત ભાર Q ઉગમ બિંદુ પર રહેલ છે P XY બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મળ્યો તે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા મેળવવાનું છે એમ વિચારી ગયા વિદ્યુત ક્ષેત્રની તી બરાબર કે પ્લસ ફાઇન ચલો ફ્રેન્ડ્સ આનું સોલ્યુશન મેળવો સોલ્યુશનની અંદર એક બિંદુવત વિદ્યુત ભાર ઉગમ બિંદુ ઉપર જે વિચાર લઈએ કે આ સમતલ છે x અને y તો થી ખબર પડે છે p બિંદુ ઉપર થી ખબર પડે છે કે સમતલ x અને y આપેલું છે तो आ समतल ની અંદર એક આ બિંદુ P છે P XY આ બિંદુ થી ઉગમ બિંદુ ઉપર એક Q વિદ્યુત ભાર મૂકેલો છે તો આ વિદ્યુત ભારના કારણે વિદ્યુત ક્ષેત્ર પ્રસરતું છે તો P બિંદુ એ કેટલું છે માર્ગ ફાઇન કરવાનું છે P બિંદુ એ કેટલું છે નક્કી કરવું તો આની વચ્ચેનું અંતરાલ એ અંતરાલ એ સદિશ કારણ કે x અને y i કેરેટ અને j કેરેટ બે ઘટકો આવે છે તો r સદિશ નું વેલ્યુ કેટલું છે તેનું કોઈ નહીં r સદિશ ઇઝ ઇક્વલ ટુ x ચલો તો ઉગમ બિંદુ છે આના યાન કેટલા થશે 0 છે થોડું વિચારી કે x આ તો 0 છે એટલે x i કેરેટ પ્લસ ચલો તો y છે તો y j કેરેટ આ r સદિશ જે આપણે વિદ્યુત ક્ષેત્ર મળશે સદિશ સ્વરૂપમાં મળશે તો સદિશ સ્વરૂપમાં વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય E બરાબર AQ અપોન RQ ઇન્ટુ R આ ટાઈપનું સૂત્ર છે આપણી પાસે તો એ ફોર્મ્યુલાનો આપણે યુઝ કરીશું તો P XY બિંદુ A क्षेत्र चलो के पाव से विद्युत क्षेत्र विचार करो E इज इक्वल टू के एक बिंदु पर विद्युत भार से K Q अपॉन R Q इनटू R चलो वो R सदिश की वैल्यू छे हमारे पास R की वैल्यू नहीं तो तुम खबर पड़ गई होगी R इज इक्वल टू कितना है R इज इक्वल टू i કેરેટ j કેરેટ k કેરેટ ના વર્ગોના સરવાળાનું વર્ગમૂળ એ આપો r છે અથવા તમે એમ પણ લખી શકો r સ્ક્વેર બરાબર x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર જો k કેરેટ હોય તો z સ્ક્વેર પણ લખી શકાય એનો મતલબ કે r ની વેલ્યુ આટલી આવે છે ચલો આ વેલ્યુ ની આની અંદર મૂકી તો વિદ્યુત ક્ષેત્ર E ઇઝ ઇક્વલ ટુ K કેપિટલ Q ચલો R સદિશ છે એની જગ્યાએ શું લખાશે x i કેરેટ પ્લસ y j અપોન જો છેદની અંદર લખવું હોય તો R ની 3 ઘાત છે ચલો R ની 3 ઘાત છે પણ R ઇઝ ઇક્વલ ટુ કેટલા તો x સ્ક્વેર
plus y square એનો વર્ગમૂળ કેટલી નીકળતા થાય 190 જો ફ્રેન્ડ્સ આને જો વ્યવસ્થિત કરવું હોય તો સદિશ E KQ xi plus yj upon x square plus y square ni 300 गुणा से 3 by तो आठवां मूल्य इतनी बिंदु ही विद्युत क्षेत्र दर्शाते हैं जो आपको बेसिक फॉर्मूला का है तुम्हारे एग्जाम के अंदर आ पाएगा प्रश्न पूछा ही एग्जांपल नंबर 2 आओ पूछा ही एक 0.009 माइक्रो कूलम विद्युत भार ने
009 माइक्रो ले 10 रे टू माइनस 6 का गुणिया चलो r सीरीज r सीरीज की वैल्यू कितनी है चलो r सीरीज की वैल्यू जे √2i के रे प्लस √7j के रे प्लस 0k के रे अपॉन r नो क्यूब पर r = 3 3 ने क्यूब आनो अपन फ्रेंड साधन को आपी है जी तो सदिश e is equal to चलो 9 × 10⁹ का करनी है चलो यहां पे पॉइंट दूर करिए 9 × कितना पॉइंट दूर करते 1 2 3 तो काट में सो जैसे 3 पॉइंट को बता दे माइनस 9 मिल जाते चलो बाजू में सदिश को से जाको √2i के रे प्लस √7j के रे k के रे लगाने जरूर नहीं कारण कि 0 k के रे जितनी लगो तो मिल जाते चलो आपको 3 × 3 तो कितना जैसे 27 चलो जो कैंसिल हो जाते आने अंदर देखो सिंग 3 कैंसिल कर दे 3 एनो मतलब के e इज इक्वल टू 3 काउंट्स में √2i के रे √7j के रे चलो 3 के अंदर गुणी दे इन तो सदिश e इज इक्वल टू 3 √2i के रे प्लस 3 √7j के रे आप लोग विद्युत क्षेत्र की क्या बिंदु है r √2 √7 और g तो लोग आए एक g r √2 √7 जीरो बिंदु है विद्युत क्षेत्र की तीव्रता दर्शावे चलो आओ फ्रेंड्स बीजा पर एग्जांपल से ये જોઈએ चलो एग्जांपल नंबर 3 एग्जांपल नंबर 3 નો આવું વિચારું છું 2 મિલીગ્રામ द्रव्यमान धरावतु विद्युत भारी तथा दूरी बड़ी जेमा चार न्यूटन अपॉन कूलम विद्युत क्षेत्र उद्भव दिशा में लागे तो आप पदार्थ नो चार्ज में मतलब विद्युत का ये चलो टाइप नो प्रश्न 2 मिलीग्राम द्रव्यमान धरावत चलो जी आप क्वेश्चन को टेबल बनाइए तो आप लोगों से 2 मिलीग्राम द्रव्यमान लिए m द्रव्यमान m इज इक्वल टू कितना आप लोगों से 2 मिलीग्राम चलो 2 मिलीग्राम से ने kg में कन्वर्ट करो कारण कि जी आप लोगों से एकम का है मोटा एकम के अंदर आप लोगों से तो 2 मिली એટલે 10⁻³ m मिली એટલે 10⁻³ और ग्राम એટલે 10⁻³ घात kg तो कितना आ गई 2 गुणिया 10⁻⁶ kg આટલું દળ આવે ચલો બીજું શું આપેલું છે બીજું આપેલું છે ઉદ્ધ
ધ્રુવ દિશામાં લાગતું વિદ્યુત ક્ષેત્ર એટલે E કેટલું આપેલું છે 4 ન્યૂટન અપોન કુલંબ શું શોધવાનું કીધું છે વિદ્યુત ભાર મેળ તો આપણે શોધવાનું છે વિદ્યુત ભાર Q વિદ્યુત ભાર નું આપણે મૂલ્ય શોધવાનું છે તો આપણી પાસે આટલી કિંમતો છે આ કિંમતોનો યુઝ કરીને હું વિદ્યુત ભાર શોધું છું ચલો ફ્રેન્ડ જો અમે આપેલું કહ્યું છે આપણે આની જે આકૃતિ આકૃતિ દોરી હતા પહેલી જોઈએ એક દોરી વડે એક વિદ્યુત ભારે પદાર્થ લગાવેલો છે એ વિદ્યુત ભારે પદાર્થ લગાવતા જો ઉપરની દિશામાં તણાવ બળ લાગશે તણાવ બળ કેટલું છે બળ F જેટલું છે અને નીચેની દિશાની અંદર એને M જેટલું બળ લાગે છે વજન બળ W કહેવાય જે વજન બળ લાગે છે નીચે બળ છે જો બંને બળો સંતુલનમાં છે સંતુલનમાં હોય તો બળ F = શું લખાશે એમ જ લખાય તો લખી શકાય કે જો વિદ્યુત ભારે પદાર્થ સંતુલનમાં માંથી
કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા શું છે ચલો આ ટાઈપનો પ્રશ્ન છે કે 10 મિલીગ્રામ દ્રવ્યમાન ધરાવતો વિદ્યુતભારિત પદાર્થ 100 ન્યુટન કુલંબ ન્યુટન અપોન કુલંબ છે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા હેઠળ જે વિદ્યુત ક્ષેત્ર ઉર્ધ્વ દિશામાં આવે છે અસર કરી રહ્યો છે તો આ પદાર્થમાંથી દૂર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવાની છે જે આપણે જે વ્યવસ્થિત લખી દીધી છે તો સોલ્યુશન એનું ચલો કેન્દ્રનું દ્રવ્યમાન દ્રવ્યમાન m = 10 મિલીગ્રામ ચલો 10 મિલીગ્રામ એટલે 10 × 10⁻⁶ ઘાત kg = 10⁻⁵ ઘાત kg ચલો આટલું થશે ચલો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા એટલે કે આપણે E = 100 ન્યુટન/કુલંબ બીજું શું આપેલું છે તો દૂર થતા ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવાની છે ઇલેક્ટ્રોનની સંખ્યા E ચલો ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે શું n n = કેટલા n એટલે શું છે ઇલેક્ટ્રોનની
एग्जांपल नंबर 5 આ ટાઈપ છે 1 ગ્રામ દળ ધરાવતો 1 ગ્રામ દળ અને 5 માઇક્રોગ્રામ જેટલો વિદ્યુત ભાર ધરાવતો પદાર્થ એક ગુણ્યા 10^5 ન્યૂટન કુલમ્બ ઇન્વર્સ ની તીવ્રતા ધરાવતા વિદ્યુત ક્ષેત્રમાં 20 મીટર સેકન્ડ ઇન્વર્સ ના વેગથી વિરુદ્ધ દિશામાં ગતિ કરતા કેટલું અંતર કાપીને તો આની અંદર શું આપેલું છે તેનો આપણે ઉપયોગ કરીએ તો કયા સૂત્રોને એપ્લાય કરવું આપણે 1 ગ્રામ દળ n = 1 ગ્રામ 10^-3^2 કારણ કે જે એકમ આના છે મીટર સેકન્ડ છે આ ગ્રામ સીજીએસ છે આ એમપીએસ છે બધા એમપીએસ છે 5 માઇક્રોગ્રામ નો વિદ્યુત ભાર છે q = 5 માઇક્રોગ્રામ = 5 ગુણ્યા 10^-6 ધરાવતા વિદ્યુત ક્ષેત્ર આપણું છે E = 2^10^5 ન્યૂટન વિદ્યુત ક્ષેત્રમાં 20 મીટર પ્રતિ સેકન્ડ તેને વેલોસિટી આવે છે જે V = 20 મીટર સેકન્ડ ઇન્વર્સ ના વેગથી વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે ગતિ કરતા કેટલું અંતર કાપીને સ્થિર થશે એવો પ્રશ્ન કરે છે કેટલું અંતર કાપીને સ્થિર થશે એટલે મારે શું શોધવાનું છે અંતર અંતર શોધવાનું છે એટલે આપણે સ્થાનાંતર કે અંતર કહીશું એ અંતર યસ મારે અંતર ફાઇન્ડ કરવું છે આટલી કિંમતો આપી છે છેલ્લે હું કીધું છે કાપીને સ્થિર થશે તો ખબર પડી જોઈએ જો સ્થિર થાય એનો મતલબ કે આ વેગ છે એ કેવો વેગ છે પ્રારંભિક વેગ છે જ્યારે આનો અંતિમ વેગ કેવો આવશે ઝીરો નો વેગ કારણ કે સ્થિર થાય છે એનો અંતિમ વેગ કેવો હશે સ્થિર થશે ચલો આપણે આકૃતિ જોઈએ છીએ માની લઈએ છીએ કે એક આ દિશાના અંદર વિદ્યુત ક્ષેત્ર છે સમાન વિદ્યુત ક્ષેત્ર છે એક પદાર્થ એની ગતિની સ્થાન શરૂઆત કરે છે અને આ દિશાની અંદર ગતિ ચાલે છે આ દિશાની અંદર ગતિ ચાલે છે એનો શરૂઆતનો વેગ v જેવો છે અંતિમ વેગ v બરાબર જીરો છે એવું કીધું છે કે એક પદાર્થ આટલું અંતર કાપ્યા બાદ s જેટલું અંતર કાપ્યા બાદ એ કેવો થઈ જાય છે સ્થિર થઈ જાય છે વિરુદ્ધ દિશાની અંદર જાય છે તો જે અંતર કાપે છે એ અંતર કાપે કેવો થાય છે સ્થિર થાય છે તો જો વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે તો જે પ્રવેગ હશે એનો પ્રવેગ કેવો હશે પ્રતિ પ્રવેગ હશે તો મારે એનો એસ અંતર શોધવું છે તો જ્યારે આ અંતર શોધવાની વાત આવે ત્યારે આપણે પ્રવેગ ગતિના ત્રણ સમીકરણો છે v = v0 + a 2as = v2 - v0 चलो अंतर s फिजिकल टू बी h = v0t + 1 r t -
જુઓ આ સૂત્રની અંદર એક ટી આવે છે આની અંદર ટી આવે છે આ કોઈ ટી છે નથી એનો મતલબ કે આ બંને સૂત્રનો યુઝ છે બંને સૂત્ર સિવાય સૂત્ર કયો છે આ સૂત્રનો યુઝ છે ચલો આ સૂત્રનો હું યુઝ કરું છું જો આની અંદર હું યુઝ કરું છું લખા છે 2as = v² - કિંમત મૂકું છું કિંમત મૂકું એ પહેલા આને સમીકરણ નંબર 1 આપો હવે જો આની વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોવાથી તો લખાય કે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરતા વિદ્યુત ભારી પદાર્થનો પ્રવેગ કેવો હોય છે તો પ્રવેગ k = કેટલો હોય ખબર હોવી જોઈએ પ્રવેગનું સૂત્ર ભણ્યા qE/m પણ વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે તો પદાર્થનો વિદ્યુત ભારી પદાર્થનો પ્રવેગ એ કેવો હોય છે પ્રતિપ્રવેગ પ્રતિપ્રવેગ હોય છે આપણે કન્ડિશન લઈશું માઇનસ ચલો સમીકરણ નંબર 2 ને સમીકરણ નંબર 1 માં મૂકી દો શું લખાશે 2qE/m(s) = v² - v₀ ચલો હવે આની અંદર કિંમત મૂકીએ સમીકરણ નંબર ચલો સમીકરણ ક્રમમાં કિંમત મૂકું છું અથવા તો s ની સૂત્રનો પણ તાલા કરી દઈએ તો 2 qE/m(s) = ચલો v જીરો v નો સ્ક્વેર અંતિમ એક કેવો છે જીરો પ્રારંભિક એક એટલે માઇનસ v જીરો છે સાત નંબરની માઇનસ માઇનસ કેવા થશે કેન્સલ તો શું લખાશે s = m ઉપર જશે v જીરો સ્ક્વેર m/2 qE ચલો આની અંદર કિંમત મૂકી દો કિંમત મૂકું s = v₀² કેટલા આવેલા છે 20² 20² ગુણ્યા m બરાબર કેટલું આવ્યું છે 10⁻³² 2 ગુણ્યા q 5 માઇક્રો કુલમ્બ 5 ગુણ્યા 10⁻⁶ ગુણ્યા e વિદ્યુત ક્ષેત્ર આપણો છે 2 × 10⁵ ચલો s = 20² 410⁻³ ચલો આપણે હિસાબ કરીએ છીએ 5 × 10⁻²² 20 આ તો હિસાબ કરીએ −6 + 5 − 1 ચલો એક જવાબ દઈએ 20 ઉપર વધશે હાથ ઉપર આ સકે થશે પ્લસ થઈ જશે −3 હતી એક કાર ઉપર આવે પ્લસ s = 20 × 10⁻² કેટલી થશે 2 આટલા મીટર s બરાબર અને બીજું લખવું હોય તો જે s = 0.20 મીટર તો છેલ્લો રિક્વાયર્ડ આન્સર 0.20 મીટર એનો મતલબ એવો થાય છે કે એ પદાર્થ એ 0.2 મીટર જેટલું અંતર કાપીને સ્થિર થઈ ગયા છે તો ફ્રેન્ડ્સ આ હતા વિદ્યુત ક્ષેત્ર આધારિત કેટલાક એક્ઝામ્પલ આના પછીના જે ટોપિકમાં વાત કરી છે વિદ્યુત ક્ષેત્ર આધારિત એક્ઝામ્પલ લેવાના છે પણ એ તમારે નીટ ક્વિઝ માટે ઉપયોગી થાય એ ટાઈપના એક્ઝામ્પલ છે એ એક્ઝામ્પલની અંદર આપણે એ વાત કરીશું કે જો કોઈ ત્રિકોણ હોય અને ત્રિકોણના ખૂણા ઉપર જ્યારે વિદ્યુતભાર મૂકેલો હોય અને એક બિંદુ પર વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું હોય તો કેટલું આવશે એના સદિશ નિયમ તરફ જવું પડશે એટલે એનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર મેળવવું પડશે તો જો પરિણામી વિદ્યુત ક્ષેત્ર વિશે તમે માહિતી મેળવવા માંગતા હો તો આપણે આગળના લેક્ચરની અંદર બળ માટે જે પરિણામી બળ શોધ્યા ઘણા બધા પરિણામી બળના કેસીસ લીધા હતા જો એ કેસીસ હતા એ કેસીસની જેમ જ વિદ્યુત ક્ષેત્ર માટે પણ કેસ આપણે લેવાના છે તો ફ્રેન્ડ્સ એક કેસીસ તમે જોઈ લેજો
તો આના પછી જે ટોપિક આપણે નેક્સ્ટ લેક્ચર બનાવીશું એ ડાયરેક્ટ વિદ્યુત ક્ષેત્ર આધારિત નીટ માટે